हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જતું નવા મસાલા સાથે ગુવાર બટેટાનું શાક। તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા ગુવારના શાક કરતા આજે શાક એક અલગ રીતે બનાવેલું છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ સુપર ટેસ્ટી ગુવાર બટેટાનું શાક। ગુવારનું નવું શાક બનાવવા માટે ગેસ પર કુકરમાં 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેરશું। તેલનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। અહીંયા તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે 6 થી 7 કળી લસણની ખાંડીને લીધેલી છે। લસણની ચટણી કરતાં આ રીતે ખાંડેલા લસણનો ઉપયોગ કરશો ને તો શાકમાં લસણની એકદમ મસ્ત ફ્લેવર આવશે। પણ જો તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો। લસણની સાથે જ અડધી ચમચી અજમો ઉમેરી દેશું। અજમાથી ગુવારનો શાકનો સ્વાદ તો સરસ આવશે જ, સાથે સાથે ગુવાર તમને પચવામાં પણ હળવો રહેશે। ચપટી જેટલી હિંગ ઉમેરશું અને વઘાર એકદમ સરસ કકડાવી લેશું। ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે ગુવારનું શાક ઘણી જગ્યાએ ફીકું અને પીળું લાગતું હોય, પણ આજે જે હું તમારી સાથે રીત શેર કરીશ ને એમાં તમે ઓછા તેલ મસાલામાં પણ ગુવારનું શાક એકદમ મસ્ત તૈયાર કરી શકશો। બધી જ સામગ્રી એકદમ સારી રીતે કકડી જાય ને એક મીડિયમ સાઇઝની ટમેટાની પ્યુરી પણ ઉમેરી દઈશું। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ટમેટાની પ્યુરી તેલમાં સારી રીતે સાંતળી લેશું। ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એ જ હોય છે કે એકદમ સિમ્પલ અને સોબર રેસીપી હું તમારી સાથે શેર કરું। જો પહેલી વખત તમે કુકિંગ કરતા હોય ને તો પણ આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદના રીત પ્રમાણે કોઈ પણ રેસીપી બનાવશો પહેલી જ વખતમાં પરફેક્ટ તૈયાર થશે। હવે ટમેટાની પ્યુરી સાથે જ આપણે મસાલા કરી લઈએ। તો મસાલામાં 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। લાલ મરચું પણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। મસાલા પણ ટમેટાની પ્યુરી સાથે સરસ સાંતળી લેશું। ફ્રેન્ડ્સ, મેં તમારી સાથે 280થી વધારે શાકની રેસીપી શેર કરેલી છે અને મારી બધી જ રેસીપી મારા દરેક વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવે છે। ઘણા લોકોની કમેન્ટ આવે છે કે બેન, પહેલી વખત અમે રસોઈ બનાવતા હતા ને તો પણ તમારી રીત પ્રમાણે મારું શાક પરફેક્ટ જ તૈયાર થયું। તો જો ફ્રેન્ડ્સ, તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે। તો અહીંયા તમે જુઓ કે થોડી વારમાં ટમેટાની પ્યુરી સાથે મસાલા એકદમ સારી રીતે સંતળાઈ ગયા છે અને કુકરમાં ઉમેરેલું બધું જ તેલ અત્યારે છૂટું પડી ગયું છે। તો અહીંયા મેં 200 ગ્રામ ગુવાર અને એક મોટી સાઇઝનું બટેટું સમારીને લીધેલું છે। અહીંયા ગુવાર તમે જુઓ કે એકદમ તાજો અને કૂણો લીધેલો છે અને બટેટાના પણ આ રીતે થોડા મોટા કરવાના, જેથી ગુવારની સાથે બટેટા કૂક થાય ને તો બટેટા મેસી ના થાય। તો ગુવાર અને બટેટા પણ કુકરમાં ઉમેરી દેશું અને મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેશું। શાક રેસીપીનું પ્લેલિસ્ટ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। અને ફ્રેન્ડ્સ, તમે જો એ મારી રીત પ્રમાણે શાક ટ્રાય કરો તો મને કમેન્ટ ચોક્કસ કરજો કે તમને મારા બધા શાકની રેસીપી કેવી લાગી। શાક એવી વસ્તુ છે કે રેગ્યુલર આપણા ઘરમાં બનતા જ હોય છે, પણ ઘણી વખત તમે જુઓ કે શાકમાં પૂરતા પ્રમાણમાં મસાલા અને તેલ ઉમેરેલું હોય ને તે છતાં પણ શાકમાં તેલ દેખાતું ના હોય। પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ નાની નાની ટિપ્સ તમારી સાથે શેર કરતી રહું છું, જેથી તમારી રેસીપી પણ એકદમ પરફેક્ટ તૈયાર થાય। તમે મસાલા ઉમેરો ને તો મસાલા ઉમેરી અને તરત જ પાણી નહીં ઉમેરી દેવાનું। મસાલા તમે આ રીતે વેજીટેબલ સાથે સારી રીતે સાંતળી લેશો ને એટલે શાકમાંથી તેલ તરત છૂટું પડી જશે। શાકમાં સરસ તેલ છૂટું પડી જાય ને પછી જ આપણે પાણી ઉમેરવાનું। પાણી ઉમેરવાની ક્યારેય પણ ઉતાવળ નહીં કરવાની કે એકાદી મિનિટ ગુવાર અને બટેટા આપણે મસાલા સાથે સરસ સાંતળી લીધા ને તો બધું તેલ છૂટું પડી ગયું। હવે તમને હું પાણી નાખું ને એટલે તમે જોઈ લો, અત્યારે આપણે શાકમાં પાણી ઉમેર્યું ને તો બધું જ તેલ આ રીતે ઉપર આવી ગયું। આ જ નિશાની છે તમારા પરફેક્ટ શાકની। શાકમાં તમે પાણી ઉમેરો ને એટલે તરત જ તમારું તેલ મસાલો છૂટો પડી જાય તો તમારું શાક તૈયાર થાય ને તો પણ તમારું શાક એકદમ મસ્ત જ રહે। તો અત્યારે આપણે શાક સાથે અડધો કપ જેટલું પાણી ઉમેરેલું છે। શાકમાં તમારે કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે પાણી ઉમેરવાનું।
ગુવારને કૂક થતાં પણ વાર લાગે છે અને બટેટા કૂક થશે ને તો શાકમાં રહેલો બધો રસો એબ્ઝોર્બ કરી લેશે, એટલે પાણી થોડું વધારે પ્રમાણમાં જ ઉમેરવાનું. અને કુકરમાં ગમે ત્યારે શાક બનાવતા હોય એકદમ ધીમા ગેસની ફ્લેમ પર જ શાક બનાવવાનું. ઘણા લોકો એવું કહે છે કુકરમાં શાક બનાવીએ અને કડાઈમાં શાક બનાવીએ એમાં ટેસ્ટમાં ફરક પડી જાય છે, પણ ના, તમે કુકરમાં બનાવો કે કડાઈમાં બનાવો, ધીમા ગેસ પર શાક બનાવો ને એટલે એ શાક તમારું પરફેક્ટ જ તૈયાર થાય. હવે કુકરનું ઢાંકણ પેક કરી દેશું, ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને માત્ર 2 સીટી કરશું. 2 જ સીટીમાં તમારું ગુવાર અને બટેટા એકદમ સારી રીતે બફાઈ જશે. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. શાક ચેક કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, શાકનો કલર કેટલો મસ્ત આવેલો છે. શાક બનાવવા ટાઈમે ધાણા જીરું મસાલા સાથે ક્યારેય નહીં ઉમેરવાનું. મસાલા સાથે જો તમે ધાણા જીરું ઉમેરી દેશો ને તો શાકનો કલર થોડો કાળો પડી જશે. હવે ગુવાર ખાવામાં થોડો કડછો લાગતો હોય છે, એટલે આપણે 1 ચમચી ખાંડ ઉમેરશું. પણ શાકમાં ગળાશ પસંદ ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું ઉમેરશું. થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. બધું જ એક વખત સરસ મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે શાકમાં હું આ રીતે ચમચો ફેરવું ને તો પણ શાકમાં તેલ એકદમ સરસ છૂટું ને છૂટું રહે છે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે માત્ર 2 જ સીટીમાં આપણું ગુવાર બટેટાનું શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલું ગુવાર બટેટાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.